गुड मॉर्निंग स्टूडेंट्स, वी वेलकमिंग इन अवर ऑनलाइन सेशन MVM कॉलेज ऑफ कॉमर्स मैनेजमेंट एंड IT राजकोट, BBA सेमेस्टर 1, सौराष्ट्र यूनिवर्सिटी, लेक्चर 6, सब्जेक्ट Elements of Business Mathematics. Paper code is 19 BBA 103. Unit number 1, Binomial Theorem. We were discuss about last 5 lectures, the concept of Binomial Theorem and practical question for the binomial expansion. There are 3 types of question we are completed. Number 1, simple 2 terms x plus y raised to 4 or 5. Second, when the numerator and denominator are given, suppose x upon y plus 2 upon y raised to 5. And the third pattern, when the given figure like that 101 raised to 5. We were completed these 3 types of questions. Today we discuss about binomial expansion when the given under root value and the equation, like that this type of question. First of all, we clear about the Pascal's triangle. Again and again I clear your concept related to Pascal's triangle. I think all of you know how to prepare Pascal's triangle, and you are easily prepared for this Pascal's triangle. Always Pascal triangle start from 0, then 1 2 3 4 5 6. Exam ma pan tamne me kidu I mujab लास्ट पेज ऊपर रफ पेज एवं करी अने पेपर हाथ में आए ई पहला ज तमारे पास्कल ट्रायंगल छे ई ड्रॉ करी लेवानू रहेशे, जेथी करीने ज्यारे पण तमे क्वेश्चन सॉल्व करो, व्हेन यू कैलक्युलेट द क्वेश्चन, वी सेव टाइम्स, आपणो खोटो टाइम बगड़से नहीं. पास्कल ट्रायंगल नी रिक्वायरमेंट तो रहेवानी छे, तो फर्स्ट ऑफ ऑल बधाए पास्कल ट्रायंगल ड्रॉ करी लेवानू અને પછી જ ક્વેશ્ચન પેપરમાંથી આન્સર આપવાની સ્ટાર્ટ કરવાનું રહેશે. આફ્ટર ધેટ હું આજે આ ટાઈપના ક્વેશ્ચન્સ એક્સપ્લેન કરું છું કે અંડરરૂટ આપેલું હોય, ધ્યાનથી જુઓ ક્વેશ્ચન, અંડરરૂટ 2 પ્લસ 1 રેસ ટુ 4 પ્લસ અંડરરૂટ 2 માઇનસ 1 રેસ ટુ 4. હવે આ ટાઈપના ક્વેશ્ચનમાં એક સિમિલારિટી તમને જોવા મળશે. કઈ સિમિલારિટી જોવા મળશે? તો કે અહીંયા જે ક્વેશ્ચનમાં હશે એવું જ સેમ ટુ સેમ અહીંયા હશે, વિથ અપોઝિટ સાઈન. આ ટાઈપના બે જ ક્વેશ્ચન બને છે. બંને આજે હું એક્સપ્લેન કરી આપીશ તમને. પહેલું બ્રેકેટ જે હશે એના કરતાં બીજા બ્રેકેટમાં હંમેશા અપોઝિટ સાઈન હશે. 99.99% પહેલાં બ્રેકેટમાં પ્લસ હશે, સેકન્ડ બ્રેકેટમાં માઇનસ હશે. આ પ્રમાણેની સાઈન તમને જોવા મળશે. દેન અહીંયા વચ્ચે 2 પ્રકારની સાઇન આવી શકે, આઈધર પ્લસ ઓર માઇનસ. કાં વચ્ચે પ્લસ સાઇન આવશે અને કાં અહીંયા માઇનસ સાઇન આવશે. તો આમાં 2 પ્રકારના ક્વેશ્ચન બને છે. પહેલું ને બીજું બ્રેકેટ તો ફિક્સ જ રહેશે. ફર્સ્ટ બ્રેકેટ પ્લસ, સેકન્ડ બ્રેકેટ માઇનસ, એ ફિક્સ થઈ ગયું. ઓકે, દેન આફ્ટર વચ્ચેની સાઇનની વાત કરીએ તો મિડલ સાઇન પ્લસ આવશે યા માઇનસ આવશે. આપણે પહેલો ક્વેશ્ચન લઈએ છીએ જેમાં મિડલ સાઇન છે તે પ્લસ છે. અહીંયા માઇનસ સાઇન પણ આવી શકે છે, એવો પણ સમ આજે જ તમને હું સોલ્વ કરાવું છું, જેથી કરીને બંને કન્સેપ્ટ તમારા પરફેક્ટ ક્લિયર થઈ જાય કે પ્લસ સાઇન હોય તો શું કરવાનું છે એન્ડ માઇનસ સાઇન હોય તો શું કરવાનું છે. ઓકે, તો આ પ્રકારનો ક્વેશ્ચન આવશે જે તમે ઇઝીલી ઓળખી શકશો કે ફોર્થ વેરાયટી બાયનોમિયલ એક્સપાન્શનની આજે આપણે શીખીએ છીએ એ ફોર્થ વેરાયટીઝ છે. ફર્સ્ટ સિમ્પલ 2 ટર્મ હતી, સેકન્ડ ન્યુમેરેટર એન્ડ ડિનોમિનેટરમાં ક્વેશ્ચન હતો,
थर्ड फिगर वाला क्वेश्चन था। आज लीए छे फोर्थ टाइप्स ना क्वेश्चन थे कि जेनी अंदर बे अंडररूट वाला क्वेश्चन आपेला होय अने वच्चे प्लस अथवा तो माइनस साइन हशे। ओके, तो आ टाइपनो क्वेश्चन होय तो तमारे शू करवानुं छे, तो के फर्स्ट ऑफ ऑल आपणे बेयनुं साथे सोल्यूशन नहीं करी शकीए, वन बाय वन सोल्यूशन करवानुं रहेशे। पहेला आपणे खाली मात्र वात करीए तो आटलानुं सोल्यूशन करवानुं छे, अंडररूट टू प्लस वन रेस टू फोर, आटलानुं ज सोल्यूशन तमारे पहेला स्टेपमां करवानुं छे। ई થઈ જાય પછી બીજા સ્ટેપમાં તમારે આટલાનું જ સોલ્યુશન કરવાનું છે જે તમને ઓલરેડી આવડે જ છે, ફૂલ સોલ્યુશન જે પાવર મૂકીને આપણે કરીએ છીએ તે મુજબ, બરાબર, એમાં કોઈ ફેરફાર નથી। ફોર એક્ઝામ્પલ આપણે પહેલાં આટલાનું સોલ્યુશન કરીએ તો આનું સોલ્યુશન હું આ રીતે લખી શકીશ, ફોર સી ઝીરો અંડરરૂટ ટુ રેસ ટુ ફોર પાવર અને વન રેસ ટુ ઝીરો પાવર, देन प्लस फोर सी वन अंडररूट टू रेस टू थ्री पावर एंड वन रेस टू वन पावर। आ प्रमाण तमे स्टेप ओपन करशो तो तमारे फाइव स्टेप्स आवशे, बिकॉज हियर द रेस्ट पावर फोर अने फोर पावर होय एटले स्टेप केटला आवे छे फाइव। सो फोर सी जीरो अंडररूट टू रेस टू फोर અને વન રેસ ટુ ઝીરો, પછી ફોર સી વન અંડરરૂટ ટુ રેસ ટુ થ્રી વન રેસ ટુ વન, ધેન પ્લસ ફોર સી ટુ અંડરરૂટ ટુ સ્ક્વેર ધેન વન હોલ સ્ક્વેર, ધેન ફોર સી થ્રી અંડરરૂટ ટુ રેસ ટુ વન પાવર એન્ડ વન રેસ ટુ થ્રી પાવર, ધેન ફોર સી ફોર અંડરરૂટ ટુ રેસ ટુ ઝીરો પાવર એન્ડ વન રેસ ટુ ફોર પાવર। આઈ થિંક તમને હવે બધા સ્ટેપ્સ આવડી ગયા છે, છતાં હું અહીંયા તમને અહીંયા મારા વ્હાઇટ બોર્ડ ઉપર નથી આવતા બધા સ્ટેપ્સ એકસાથે સમાતા નથી, એટલે તમને ફોટો આપી દઉં છું, પિક્ચર આપી દઉં જેમાં ફાઇવે ફાઇવ સ્ટેપ્સ ઓપન કરેલા છે। તો નેક્સ્ટ સ્ટેપ તમારું આવું થશે કે આપણો આ ક્વેશ્ચન છે અંડરરૂટ ટુ પ્લસ વન હોલ રેસ ટુ ફોર પ્લસ અંડરરૂટ ટુ માઇનસ વન હોલ રેસ ટુ ફોર, એક વાર પ્લસ છે એક વાર માઇનસ છે, તો આપણે પહેલું સ્ટેપ સોલ્વ કરશું અંડરરૂટ ટુ પ્લસ વન હોલ રેસ ટુ ફોર, આનું સ્ટેપ આપણે સોલ્વ કરશું। આનું સ્ટેપ જ્યારે આપણે સોલ્વ કરીએ ત્યારે તમને ખ્યાલ છે કે પહેલું સ્ટેપ તમારું આ આવશે, જે મેં હમણાં જ તમને લખીને એક્સપ્લેન કર્યું કે ફોર સી ઝીરો અંડરરૂટ ટુ રેસ ટુ ફોર ધેન વન રેસ ટુ ઝીરો, પછી સેકન્ડ સ્ટેપ આપણું આ આવશે ફોર સી વન અંડરરૂટ ટુ રેસ ટુ થ્રી એન્ડ વન રેસ ટુ વન, દેન થર્ડ સ્ટેપ તમારું આવશે, વચ્ચે બધામાં પ્લસની સાઇન આવશે બીકોઝ અહીંયા વચ્ચે પ્લસની સાઇન છે, બરાબર, અહીંયા જો પ્લસની સાઇન હોય તો બધા સ્ટેપમાં પ્લસની સાઇન જ આવે, ફોર સી ટુ અંડરરૂટ ટુ હોલ સ્ક્વેર વન સ્ક્વેર, દેન ફોર્થ સ્ટેપ આવશે આપણું ફોર સી થ્રી અંડરરૂટ ટુ રેસ ટુ વન એન્ડ વન રેસ ટુ ક્યુબ, અને લાસ્ટ સ્ટેપ આવશે ફોર સી ફોર અંડરરૂટ ટુ રેસ ટુ ઝીરો વન રેસ ટુ ફોર। આ તમારા ફાઇવ સ્ટેપ આવશે, ઇઝ ઇટ ક્લિયર? તો આ પ્રમાણે તમારે પાંચ સ્ટેપમાં પહેલું જે સ્ટેપ છે એને ઓપન કરો એટલે તમને પાંચ સ્ટેપ મળશે, અને આઈ થિંક પાંચે પાંચની વચ્ચે તમને ખ્યાલ છે હવે પરફેક્ટ કે પ્લસ સાઇન જ આવશે, કારણ કે અહીંયા આપણી પાસે ક્વેશ્ચનમાં પ્લસ સાઇન છે। ઓકે, ક્લિયર? આ તમારું પહેલું સ્ટેપ થયું, એરો કરી આ રીતે તમે પહેલું સ્ટેપ છે એ એક્સપ્લેન કરી શકો છો, જેમાં તમારે ફાઇવ સ્ટેપ્સ આવશે। ઓકે, ન લખવું હોય અથવા તો સાથે સાથે લખતા જતા હોય તો લખી લેજો, સ્ટેપ્સ તો સમજવામાં ઇઝી રહેશે, બરાબર છે। ફર્સ્ટ ફાઇવ સ્ટેપ આ પ્રમાણે આવી રીતે આવશે જે તમારે લખી લેવાના રહેશે, અલગથી જ લખવાના છે। ધેન આફ્ટર બીજું જે સ્ટેપ છે અંડરરૂટ ટુ માઇનસ વન હોલ રેસ ટુ ફોર, હવે એનું સોલ્યુશન આપણે આપીએ,
तो एमा पण फाइव स्टेप्स आवशे बिकॉज पावर सेम छे फोर. तो फर्स्ट स्टेप थाशे तमारू फोर सी जीरो अंडर रूट टू रेस टू फोर एंड वन रेस टू जीरो. ओके आ फर्स्ट स्टेप थियो. देन अहीं ध्यान आपो तो माइनस साइन छे. જ્યારે પણ તમને ક્વેશ્ચનની અંદર આઈ થિંક આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે માઇનસ સાઇનવાળો, તો ખાસ યાદ રાખો જ્યારે વચ્ચે માઇનસ સાઇન હોય ત્યારે પહેલું સ્ટેપ પ્લસ આવશે, પણ સેકન્ડ સ્ટેપ છે એ માઇનસ કરશું. થર્ડ સ્ટેપ પ્લસ આવશે, ફોર્થ સ્ટેપ માઇનસ આવશે અને ફિફ્થ સ્ટેપ પ્લસ આવશે. બરાબર? આનો મતલબ સ્ટેપ નંબર વન પ્લસ યા પોઝિટિવ, સેકન્ડ સ્ટેપ નેગેટિવ, થર્ડ સ્ટેપ પોઝિટિવ, ફોર્થ સ્ટેપ નેગેટિવ એન્ડ ફિફ્થ સ્ટેપ પોઝિટિવ. આ પ્રમાણે તમારા સ્ટેપ આવશે. સમ સ્ટુડન્ટ્સ આ માઇનસ સાઇન છે એ વનની સાથે અંદર પણ આપી દે છે, પછી ઓપન કરે ત્યારે આગળ સાઇન ચેન્જ કરે છે. તેની બદલે આપણે ડાયરેક્ટ સાઇન આગળ લઈ લીધી છે. સો યુ આર ઇઝીલી રિમેમ્બર સ્ટેપ નંબર વન પોઝિટિવ, સ્ટેપ નંબર ટુ નેગેટિવ, સ્ટેપ નંબર થ્રી પોઝિટિવ, સ્ટેપ નંબર ફોર નેગેટિવ અને સ્ટેપ નંબર ફાઇવ પોઝિટિવ. ઇફ સ્ટેપ નંબર સિક્સ હોત આમાં કદાચ તો એ સ્ટેપ કેવું આવત? નેગેટિવ. સો રિમેમ્બર, તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે ઓડ નંબરના સ્ટેપ છે એ પોઝિટિવ આવે, ઇવન નંબરના સ્ટેપ છે એ નેગેટિવ આવશે. ખાલી એટલું જ યાદ રાખવાનું છે. ઓડ નંબર પોઝિટિવ આવશે, ઇવન નંબર છે તે નેગેટિવ સ્ટેપ્સ આવશે. ઓકે, સો આ રીતે તમે લખી શકો છો. હવે આપણે વાત કરતા હતા સ્ટેપની, તો સ્ટેપ છે આપણું અહીંયા ફર્સ્ટ. તો ફર્સ્ટ સ્ટેપ તમારું થશે ફોર સી ઝીરો અંડર રૂટ ટુ રેસ ટુ ફોર એન્ડ વન રેસ ટુ ઝીરો. દેન માઇનસ, કારણ કે સેકન્ડ સ્ટેપ માઇનસ આવશે, એમાં આવશે ફોર સી વન અંડર રૂટ ટુ રેસ ટુ થ્રી એન્ડ વન રેસ ટુ વન. ઓકે, ધેન થર્ડ સ્ટેપ, થર્ડ સ્ટેપ આવશે તમારું પોઝિટિવ આવશે, ફોર સી ટુ અંડર રૂટ ટુ હોલ સ્ક્વેર વન હોલ સ્ક્વેર. ધેન ફોર્થ સ્ટેપ તમારું નેગેટિવ આવશે, માઇનસ ફોર સી થ્રી અંડર રૂટ ટુ રેસ ટુ વન એન્ડ વન રેસ ટુ થ્રી. એન્ડ લાસ્ટ સ્ટેપ પોઝિટિવ આવશે, પ્લસ ફોર સી ફોર અંડર રૂટ ટુ રેસ ટુ ઝીરો એન્ડ વન રેસ ટુ ફોર. ઓલ ઓફ યુ નો કે કોઓફિશિયન્ટ આપણો આ પ્રમાણે આગળ વધે છે, ફોર સી ઝીરો, ફોર સી વન, ફોર સી ટુ, ફોર સી થ્રી એન્ડ ફોર સી ફોર. આ પ્રમાણે તમારો કોઓફિશિયન્ટ આવશે. સાઇનની વાત કરીએ તો ઓડ નંબર પોઝિટિવ આવશે, ઇવન નંબર નેગેટિવ આવશે. એક્સની વાત કરીએ તો એક્સ રેસ ટુ પહેલાં ફૂલ પાવર આવશે, ધેન વન પાવર ડિક્રીઝ થતો જશે. અને એની વાત કરીએ તો એમાં ફર્સ્ટ ઝીરો પાવર આવશે, ધેન વન પાવર વિલ બી ઇન્ક્રીઝ. ઓકે, તો પહેલાં તમારે બે સ્ટેપ ઓપન કરવાના છે જે તમારા ક્વેશ્ચનમાં છે, એમાંથી તમે બે સ્ટેપ છે એ ઓપન કરી લેજો. ઓકે, તો આપણો જે ક્વેશ્ચન છે એની અંદર, આ ક્વેશ્ચનની અંદર પહેલાં આનું એક આપણે ઓપન કરવાનું જેના ફાઇવ સ્ટેપ્સ થશે, પછી આનું આપણે ઓપન કરશું એના પણ કેટલા સ્ટેપ્સ થશે? ફાઇવ સ્ટેપ્સ. બંનેના ફાઇવ સ્ટેપ્સ થઈ ગયા પછી તમારે આ બંનેની વચ્ચે તમે ધ્યાનથી જુઓ તો કઈ સાઇન છે? પ્લસ. તો પહેલાં શું કરવાનું? તમારે આના ફાઇવ સ્ટેપ્સ લખવાના, પછી પ્લસ છે એટલે આની સાઇનમાં કોઈ ચેન્જ થાય નહીં. જે સાઇન હોય એઝ ઇટ ઇઝ રહે, પ્લસ હોય તો પ્લસ રહે, માઇનસ હોય તો માઇનસ રહે, બીકોઝ અહીંયા પ્લસ છે એટલા માટે. બરાબર? આ વસ્તુ ખાસ યાદ રાખજો જે તમારા થર્ડ સ્ટેપમાં આવશે. બરાબર? ફરીથી એકવાર રિપીટ કરું છું સ્ટેપ્સ, એટલે કોઈને કાંઈ માઇન્ડમાં ડાઉટ્સ હોય તો ક્લિયર થઈ જાય. સ્ટેપ વન આપણે આટલાનું સોલ્યુશન આપશું જેના ફાઇવ સ્ટેપ્સ થશે.
પછી આપણે આટલાનું સોલ્યુશન આપશું એના પણ 5 સ્ટેપ્સ થશે. પછી આ આપણો આખો ક્વેશ્ચન છે એનું આપણે જોઈન કરીએ તો પહેલાં આના 5 સ્ટેપ્સ લખવાના, પછી અહીંયા જોવાની સાઇન કઈ છે, તો કે અહીંયા સાઇન છે પ્લસ. તો અહીંયા પ્લસ સાઇન હોય તો આના 5 સ્ટેપ્સ લખો, એની સાઇનમાં કોઈ ચેન્જ થશે નહીં. ઓકે, અગેઇન આઈ રિપીટ, નો ચેન્જ ઇન ધ સાઇન વેન ધ ગીવન હિયર ધ પોઝિટિવ ઓર પ્લસ સાઇન. ઓકે, તો અહીંયા પ્લસ હોય તો આના જે 5 સ્ટેપ છે એની સાઇનમાં કોઈ ચેન્જ થશે નહીં. એઝ ઇટ ઇઝ, પ્લસ હોય તો પ્લસ અને માઇનસ હોય તો માઇનસ તમારે લખવાના છે. ઇટ મીન્સ હવે તમારે ઇક્વલ કરીને ટોટલ 10 સ્ટેપ્સ લખવાના થશે. 5 સ્ટેપ્સ આના અને 5 સ્ટેપ્સ આના, અને આની સાઇનમાં પણ ચેન્જ કરશું નહીં. આની સાઇનમાં શું કામ ચેન્જ નહીં કરીએ, તો કે અહીંયા પ્લસ સાઇન છે. જો અહીંયા માઇનસ સાઇન હોય તો આની સ્ટેપની સાઇન ચેન્જ થઈ જશે, અત્યારે થશે નહીં. ઓકે, તો આપણે નેક્સ્ટ સ્ટેપ જોઈએ. પહેલું સ્ટેપ આપણે લીધું, આને ઓપન કર્યા એના 5 સ્ટેપ, બીજું સ્ટેપ લીધું આને ઓપન કર્યા એના 5 સ્ટેપ. ઇઝ ઇટ ક્લિયર? એ 5 સ્ટેપ થઈ જાય પછી બેયના 10 સ્ટેપ્સ સાથે આવશે. જો ધ્યાનથી અહીંયા, તો મેં તેને 10 સ્ટેપ્સ સાથે લખેલા છે, પણ યાદ રાખવાનું કે તેને 10 સ્ટેપ સાથે લખતી વખતે પહેલાંના જે 5 સ્ટેપ છે એ લખી લેવાના, 1, 2, 3, 4 અને 5. એમાં કોઈ ચેન્જ નથી કરવાનો, બરાબર. ડાયરેક્ટ જે સાઇન આવી હોય એ સાઇન સાથે 5 સ્ટેપ્સ તમારે લખી લેવાના. હવે અહીંયા કઈ સાઇન છે, તો કે પ્લસ. એટલે આના જ્યારે 5 સ્ટેપ્સ લખો એમાં પણ કોઈ સાઇન ચેન્જ કરવાની રિક્વાયરમેન્ટ નથી. તો હવે આના 5 સ્ટેપ લખશું, નથિંગ સાઇન ચેન્જ, એટલે આપણે જોશું તો એનું પહેલું સ્ટેપ પોઝિટિવ હતું, સેકન્ડ નેગેટિવ હતું, થર્ડ પોઝિટિવ હતું, ફોર્થ નેગેટિવ હતું અને ફિફ્થ એનું પોઝિટિવ હતું. તો આ પ્રમાણે તમારે ટોટલ 10 સ્ટેપ્સ લખવાના થશે, અને તેને 10 સ્ટેપ્સ લખાઈ જાય પછી તમારે નેક્સ્ટ સ્ટેપ ઉપર જવાનું રહેશે. ઇઝ ઇટ ક્લિયર? તો આ પ્રમાણે તમે 10 સ્ટેપ્સ પહેલાં વહેલાં લખી લ્યો. હવે આ 10 સ્ટેપ્સ જો લખાઈ ગયા હોય તો તમારે શું કરવાનું છે, તો કે એમાં પહેલા 5 સ્ટેપ બીજા 5 સ્ટેપ સાથે કમ્પેર કરો તો ઓલમોસ્ટ ફિગર સેમ હશે, ખાલી ક્યાંક સાઇનનો ચેન્જ આવશે. ફોર એક્ઝામ્પલ, જો ધ્યાનથી આ પહેલું સ્ટેપ છે 4C0√2:4:1:0, અને આ છઠ્ઠું સ્ટેપ છે, બરાબર સેમ છે. જો ધ્યાનથી 4C0√2:4:1:0. બીજું, બંનેની સાઇન પણ સેમ છે, આ પણ પ્લસ છે અને આ પણ પ્લસ જ છે, બંનેની સાઇન પણ સેમ છે, બંને સ્ટેપ સેમ છે, બંનેની સાઇન પણ સેમ છે. તો આનો મતલબ એવો થયો કે આ સ્ટેપ 2 વખત થાય છે. પણ ધ્યાનથી તમે જોશો તો સેકન્ડ સ્ટેપ છે એ સરખું છે પણ સાઇન જુદી હશે. જો અમે અંડરલાઇન કરી આપી છે, 4C1√2:3:1:1, બેયમાં વેલ્યુ સેમ છે પણ સાઇન જોશો તો જુદી છે. આનું સ્ટેપ પ્લસ છે, આનું સ્ટેપ માઇનસ છે. તો શું થશે, આ સ્ટેપ કેન્સલ થઈ જશે. આ પ્રમાણે તમારે કેન્સલ કરી નાખવાનું રહેશે, બરાબર. તમે લખેલું છે ને એમાં આવી રીતે હશે વ્યવસ્થિત, બરાબર. તમારે આવું કરવાનું, સેકન્ડ સ્ટેપ કેન્સલ, થર્ડ સ્ટેપ સેમ હશે એટલે કેન્સલ નહીં થાય, ફોર્થ સ્ટેપ કેન્સલ થશે કારણ કે આ પ્લસ છે અને આ માઇનસ છે એટલે ફોર્થ સ્ટેપ કેન્સલ થશે, સેકન્ડ સ્ટેપ કેન્સલ, ફોર્થ સ્ટેપ કેન્સલ, ફિફ્થ સ્ટેપ કેન્સલ થશે નહીં. તો આ પ્રમાણે ટોટલ 10 સ્ટેપમાંથી 4 સ્ટેપ છે એ કેન્સલ થઈ જશે. ઓકે, ડન. તો આ પ્રમાણે તમારે માથે ક્રોસની સાઇન કરી દેવાની છે, સેરો કરી દેવાનો છે, કેન્સલ. આફ્ટર ધેટ, આ કેન્સલ થઈ ગયા પછી નેક્સ્ટ સ્ટેપ આવશે તમારું, જે સ્ટેપ વધે છે, બરાબર. જેમ કે પહેલું સ્ટેપ વધશે, થર્ડ સ્ટેપ વધશે અને ફિફ્થ સ્ટેપ વધશે, પણ 2 વાર વધશે.
પહેલું સ્ટેપ બે વાર વધ્યું, થર્ડ સ્ટેપે બે વાર વધ્યું અને ફિફ્થ સ્ટેપે ટુ ટાઈમ વધ્યું. વેલ્યુ સેમ જ છે, વન થ્રી અને ફિફ્થ સ્ટેપની વેલ્યુ સેમ છે. તો આપણે શું કરશું કે જ્યારે વધ્યું છે એ સ્ટેપમાં આગળ ટુ લખી નાખશું. જો અહીંથી અહીંથી અહીંયા મેં લખી નાખ્યા છે ટુ, પછી ફર્સ્ટ સ્ટેપ એકવાર લખીશ, થર્ડ સ્ટેપે એકવાર લખીશ અને ફિફ્થ સ્ટેપે એક જ વખત લખીશ. કારણ કે આ ત્રણેય સ્ટેપ બે વાર વધ્યા છે એટલે આગળ મલ્ટીપ્લાય બાય ટુ કરી નાખ્યા, અને આગળ મલ્ટીપ્લાય બાય ટુ કરી અને એ ત્રણેય સ્ટેપ છે અંદર એક વખત લખી નાખવાનું રહેશે. અને ધેન આફ્ટર એનું સોલ્યુશન આપણે કરવાનું છે જે ઓલરેડી તમને આવડે જ છે. જેમ કે અહીંયા જોવો ધ્યાનથી તો 4C0 બરાબર પહેલું સ્ટેપ, આ પહેલાંનો આન્સર. તો 4C0 એનો આન્સર આવશે 1. પછી અંડરરૂટ 2^4 પાવર, જો આનું તમને સરસ શીખડાવી દઉં, અંડરરૂટ 2^4 પાવર હોય તો આનો મતલબ એવો થાય કે અંડરરૂટ 2 × 2 કરો ને બે વાર ત્યારે એકવાર 2 આન્સર આવે. અંડરરૂટ 2^4 પાવર હોય તો 2 છે એ 2 ટાઈમ આવશે. કારણ કે 2 વખત અંડરરૂટ 2 હોય તો એકવાર 2 થાય, પાછા અંડરરૂટ 2 એટલે પાછા એકવાર 2 થાય, એટલે કે 2 × 2 આન્સર આવશે 4. બરાબર, તમારો આન્સર આવશે 4 જો અહીંયા લખેલો છે 4. બરાબર, તો યાદ રાખજો મોસ્ટ ઓફ સ્ટેપની અંદર અહીંયા ઇવન પાવર જ વધશે, અને ઇવન પાવર વધે તો જ આપણે એનું સોલ્યુશન ઇઝીલી આપી શકશું. ઓડ પાવર વધે તો અંડરરૂટવાળી વેલ્યુ વધશે. ધારો કે ઓડ પાવરવાળું એક શીખડાવું, અંડરરૂટ 2^3 હોય તો આનો મતલબ એમ થાય 2 × અંડરરૂટ 2 હોય એનો આન્સર 2 થાય, અને ત્રીજી વખત અંડરરૂટ 2 છે એની સાથે એમનેમ જોડાયેલું રહે તો ફાઇનલ આન્સર આવો મળે 2√2. જ્યારે ઓડ પાવર હોય ત્યારે આવો આન્સર આવશે 2√2. બરાબર, અહીંયા 4 પાવર છે એટલે √2નો 4 પાવર કરો તો 4 આન્સર આવશે, √2નો 4 પાવર એટલે 2 ટાઈમ આવશે અને 4 આન્સર થશે. ધેન 1^0 પાવર છે, બધાને ખ્યાલ છે 0 પાવર હોય તો આન્સર કેટલો આવે છે 1. ઓકે, તો આ તમારું ફર્સ્ટ સ્ટેપ થયું, ફર્સ્ટ સ્ટેપ એનું સોલ્યુશન આ આવશે. સિમિલરલી સેકન્ડ સ્ટેપનું સોલ્યુશન આ આવશે 4C2, તો 4C2નો આન્સર આવશે 6. √2 નો સ્ક્વેર તો આન્સર આવશે 2, અને 1 નો સ્ક્વેર 1. અને થર્ડ સ્ટેપનું સોલ્યુશન કરો એટલે આ આન્સર આવશે 4C4 એટલે 1√2^0 પાવર એટલે પણ 1, 1^4 પાવર એટલે પણ 1. ઓકે, નેક્સ્ટ સ્ટેપ, એના પછીનું સ્ટેપ જોઈએ. આ ત્રણેયને મલ્ટીપ્લાય કરો એટલે 4 થાય, આ 3ને મલ્ટીપ્લાય કરો એટલે 12 આવશે, અને આ 3ને મલ્ટીપ્લાય કરો એટલે 1 આવશે. ધેન આફ્ટર આનું એડિશન થશે 16+1 એટલે 17, 4+12 એટલે 16, 16+1 એટલે 17, અને 17 × 2 એટલે ફાઇનલ આન્સર તમને મળશે 34. ઇટ ઇઝ અ ફાઇનલ આન્સર. ઓકે, તો આ આન્સર જો તમને આવી જાય તો સમના જે 7 માર્ક્સ હોય કે 10 માર્ક્સ હોય બરાબર એ તમને પૂરેપૂરા મળી જશે. તો આ પ્રમાણે તમારે સ્ટેપ સોલ્વ કરવાનું થશે. ઇઝ ઇટ ક્લિયર? તો ધ્યાનથી સ્ટેપ એક વખત જોઈ લ્યો, કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો. ઓકે, ઇઝ ઇટ ક્લિયર? હજી આપણે એક સમ લઈએ જેમાં આપણો નેગેટિવ આન્સર હોય, એટલે કે વચ્ચે સાઇન પ્લસની બદલે માઇનસ આવતી હોય તો આપણે એનું સોલ્યુશન કેવી રીતે કરવું એ આપણે જોઈ લઈએ. ઓકે, નાવ અનધર ક્વેશ્ચન આપણે લઈએ. √3+1^5 માઇનસ, જો અહીંયા મેં વચ્ચે સાઇન કહી લીધી છે માઇનસ, સેકન્ડ બ્રેકેટમાં √3-1^5. વન થિંગ ઇઝ રિમેમ્બર સ્ટુડન્ટ્સ, બંને જગ્યાએ પાવર સેમ જ આવશે, પાવર તમારે બંને જગ્યાએ કેવો એપ્લાય કરવાનો થશે સેમ. ઓકે, બીજી વાત, હમણાં આગળ કીધું એ પ્રમાણે અહીંયા પહેલું બ્રેકેટ છે એમાં પ્લસ સાઇન છે, અહીંયા માઇનસ સાઇન હશે. ઓલમોસ્ટ મોટાભાગે એવું જોવા મળે છે
के पहला में प्लस हो ब्रेकेट में सैकेंड ब्रेकेट की अंदर माइनस साइन हो पावर हमेशा सीमिलर ज हे जम के अँ फाइव है अँ पर फाइव है बात आई साइन की तो साइन तमारी अँ नेगेटिव अहियाँ मैं कीधु तू ए मुजब साइन बे प्रकार नी आवी सके आइधर प्लस और माइनस ओके तो पहलो क्वेश्चन आपणे जोयो प्लस प्लस ना क्वेश्चन में आपणे क्यूँ स्टेप कैंसल कर्युं तू याद करो जरा तो के इवन नंबर नू प्लस कैंसल थाय टू फोर सिक्स नंबर ना प्लस कैंसल थाय अहियाँ वच्चे ज्यारे माइनस साइन हशे त्यारे तमारे याद राखवानुं छे के ओड नंबर ना प्लस कैंसल थशे ओड नंबर एटले के वन थ्री फाइव नंबर ना स्टेप कैंसल थाशे अने टू फोर सिक्स नंबर ना स्टेप अहीं वधशे ओके तो आपणे जोईए अने सोल्व करिए सेम टू सेम ज सोल्व करवानुं छे एमां कोई फेरफार छे नहीं ओके जो अने पेला ओपन करिए तो पहलू स्टेप आपणुं आ प्रमाणे आवशे के तमारे खाली आटलानुं सोल्यूशन आपवानुं छे अंडर रूट थ्री प्लस वन रेस टू फाइव ऑल ऑफ यू नो रेस टू फाइव होय एटले तमने टोटल स्टेप मळशे सिक्स ज्यारे रेस टू फाइव हशे त्यारे तमारा टोटल स्टेप्स आवशे सिक्स ओके तो अहीं अंडर रूट थ्री प्लस वन रेस टू फाइव छे एटले तमारा सिक्स स्टेप्स थशे जे ऑलरेडी तमने आवडे छे छतां एक वखत नीचे व्यवस्थित जोई लियो जो आने ओपन करो तो पहलू स्टेप आवशे फाइव सी जीरो देन ब्रेकेट में अंडर रूट थ्री रेस टू फाइव देन वन रेस टू झीरो आ तमारू फर्स्ट स्टेप थी ओके पची प्लस नी साइन कारण के अँ वच्चे प्लस नी साइन है तो बधा स्टेप में प्लस नी साइन आवशे सैकेंड स्टेप फाइव सी वन अंडर रूट थ्री रेस टू फोर अने वन रेस टू वन तमने ख्याल है कि एक्स नी अंदर वन पावर आपणे डिक्रीज करीए छीए एनी अंदर वन पावर आपणे इंक्रीज करीए छीए अने फाइव सी जीरो फाइव सी वन फाइव सी टू फाइव सी थ्री फाइव सी फोर एंड फाइव सी फाइव आ प्रमाणेना स्टेप्स तमारे आवे छे एक्जेक्ट क्लियर ओके तो नेक्स्ट स्टेप जोईए थर्ड स्टेप आवशे फाइव सी टू अंडर रूट थ्री रेस टू थ्री एंड वन रेस टू टू पावर धेन प्लस फाइव सी थ्री अंडर रूट थ्री होल स्क्वेर एंड वन रेस टू थ्री नेक्स्ट स्टेप्स आवशे फाइव सी फोर अंडर रूट थ्री रेस टू वन एंड वन रेस टू फोर एंड इज द लास्ट स्टेप इज फाइव सी फाइव अंडर रूट थ्री रेस टू झीरो देन वन रेस टू फाइव तो आ प्रमाणे तमारा टोटल स्टेप्स थाशे सिक्स ओके इज इट क्लियर तो सिक्स स्टेप में तमारा आंसर आपवानो रहेशे ओके देन आफ्टर आ सिक्स स्टेप्स ओपन थी जाए पछीना स्टेप में आपणे खाली आटलाना सिक्स स्टेप्स ओपन करशुं अत्यारे आ साइन जोवानी नथी बराबर अत्यारे आपणे पहेला सिक्स स्टेप्स आना ओपन कर्या पछी आना आपणे सिक्स स्टेप्स ओपन करशुं आना सिक्स स्टेप्स ओपन करवाना थाय त्यारे ध्यान राखवानुं छे फरी पाछुं एक वक्त शीखवाड़ी दईश कि ज्यारे तमे आना सिक्स स्टेप्स ओपन करो छो ત્યારે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તો કે આની બિટવીનમાં માઇનસ સાઇન છે જો અહીંયા માઇનસ સાઇન હોય ટુ ટર્મ્સની બિટવીનમાં ત્યારે તમારું ફર્સ્ટ સ્ટેપ છે એ પોઝિટિવ આવે સેકન્ડ નેગેટિવ આવે થર્ડ પોઝિટિવ આવે ફોર્થ નેગેટિવ આવે ફિફ્થ પોઝિટિવ આવે અને સિક્સ સ્ટેપ નેગેટિવ આવે છે આ યાદ રાખવાનું છે કે જ્યારે અહીંયા બિટવીનમાં માઇનસ સાઇન હોય ત્યારે फर्स्ट स्टेप पॉजिटिव सेकेंड स्टेप नेगेटिव थर्ड स्टेप पॉजिटिव फोर्थ स्टेप नेगेटिव आ रीते ओड इवन जवानू रहेशे ओके अगेन आना पांच सिक्स स्टेप्स ओपन करिए तो तमारो आंसर आ रीते मळशे फाइव सी जीरो अंडर रूट थ्री रेस टू फाइव एंड वन रेस टू झीरो हवे कई साइन आवशे तो के माइनस फाइव सी वन अंडर रूट थ्री रेस टू फोर एंड वन रेस टू वन पावर देन फाइव सी टू अंडर रूट थ्री रेस टू थ्री एंड वन स्क्वेर देन फाइव सी थ्री अंडर रूट थ्री होल स्क्वेर एंड वन रेस टू क्यूब देन फाइव सी फोर अंडर रूट थ्री रेस टू वन एंड वन रेस टू फोर एंड लास्ट स्टेप
5c5 under root 3:0 and 1:5. इट मीन्स आना पण तमारे 6 स्टेप्स आवशे छे. आई थिंक बधाने हवे समझाई गयु छे के 6 स्टेप्स केवी रीते लखवाना छे अने सोल्व नथी करी नाखवानुं कारण के अमुक वस्तु आमां शुं थई जशे कैंसल. ओके तो आ प्रमाणे तमे 6 स्टेप्स छे ई लखी लो. आ 6 स्टेप्स लखाई जाए देन आफ्टर हवे तमारे बेना स्टेप्स जॉइन करवाना छे तो बेना 6 स्टेप्स थाशे एटले 6+6 एटले केटला स्टेप्स थाशे 12. तो 12 स्टेप्स आ प्रमाणे तमारे लखवाना थशे जेमां तमारे खास ध्यान राखवानुं छे के पेलू जे वेल्यू छे एना 6 स्टेप्स एमनो मत लखी नाखवाना छे. नथिंग चेन्ज जेवो आंसर हो 1, 2, 3, 4, 5 and 6 स्टेप्स बराबर. तो पहेलाना 6 स्टेप्स आपणे डायरेक्ट एज इट इज जेम छे એ પ્રમાણે ડાયરેક્ટ આપણે લખી નાખશું એમાં કોઈ ચેન્જ નહીં થાય. ધ્યાન ક્યાં રાખવાનું છે તો કે સેકન્ડના 6 સ્ટેપ્સ લખતી વખતે ત્યારે અહીંયા સાઇન કઈ છે તો કે અહીંયા સાઇન છે માઇનસ. જો અહીંયા પ્લસ સાઇન હોય આગળ કરાવ્યું તે મુજબ તો તમારે જેમ તમને સ્ટેપ્સ મેળવી એઝ ઇટ ઇઝ મૂકી દેવાના, કોઈ સાઇન ચેન્જ કરવાની થાય નહીં. પણ જો અહીંયા માઇનસ હોય તો તમને જે 6 સ્ટેપ્સ મળ્યા હોય એની સાઇન તમારે ચેન્જ કરીને મૂકવી પડે. આ યાદ રાખજો, એની તમારે સાઇન ચેન્જ કરીને મૂકવી પડશે. તો અહીંયા આપણે સાઇન ચેન્જ કરીને એપ્લાય કરશું. જેમ કે પહેલું સ્ટેપ પ્લસ હતું એ નેગેટિવ કરી નાખ્યું. જો ધ્યાનથી માઇનસ 5c0 અંડર રૂટ 3:5 એન્ડ 1:0 આપણે પ્લસની બદલે શું કરી નાખ્યું છે, માઇનસ કરી નાખ્યું છે. ઓકે સેકન્ડ સ્ટેપ માઇનસ હતું તો એ પ્લસ થઈ જશે, થર્ડ સ્ટેપ માઇનસ થઈ જશે, ફોર્થ સ્ટેપ પ્લસ થઈ જશે, ફિફ્થ સ્ટેપ માઇનસ થઈ જશે અને 6 સ્ટેપ તમારું પ્લસ થઈ જશે. તો આ પ્રમાણે તમારે ચેન્જ કરવાનો થશે. ઇઝ ઇટ ક્લિયર? આટલો ચેન્જ કર્યા પછી હવે 12 સ્ટેપ એકસાથે લખાઈ ગયા છે, 12 સ્ટેપ્સ લખ્યા પછી તમે ધ્યાનથી જુઓ તો આમાં પહેલું સ્ટેપ અને 6 નંબરના સ્ટેપના સાઇન જુદી જુદી છે. જો પહેલા સ્ટેપની સાઇન છે એ પ્લસ છે, 6 નંબરનું સ્ટેપ છે એની સાઇન છે માઇનસ. એટલે આ પ્રમાણે કેન્સલ થશે, ઉપર તમારે શેરો કરી દેવાનો રહેશે. પછી થર્ડ સ્ટેપ જો 5c2 વાળું એ કેન્સલ થશે કારણ કે 5c2 ઉપર પ્લસ છે, નીચે કેવા છે માઇનસ. અને ધેન આફ્ટર 5c4 વાળું સ્ટેપ જુઓ તો આ પ્રમાણે તમારા સ્ટેપ છે એ શું થવા જોઈએ, કેન્સલ. બરાબર, તો આટલા સ્ટેપ કેન્સલ થયા, સ્ટેપ નંબર 1, 6, 3, 8, 4, 11 જે મેં રાઉન્ડ કરી આપ્યા છે એટલા સ્ટેપ્સ તમારા કેન્સલ થઈ જાય છે. ઓકે આફ્ટર ધેટ આ કેન્સલ કર્યા પછી જો ધ્યાનથી આવું તમે કરી શકો. તમારે આવી રીતે જ થશે, તમારા રીતે ઉપર એક શેરો કરી દેવાનો છે, બોલપેનથી જ કરવાનું થશે. આપણે અત્યારે કલર યુઝ નથી કરતા, બરાબર. આ પ્રમાણે તમે કેન્સલ કરશો એટલે તમારી પાસે કયા સ્ટેપ્સ વધશે તો કે સ્ટેપ નંબર 2 છે એ 2 ટાઈમ વધશે, સ્ટેપ નંબર 4 છે એ 2 ટાઈમ વધશે અને સ્ટેપ નંબર 6 છે એ 2 ટાઈમ વધશે. તો એને આપણે આગળ 2 કરી અને સ્ટેપ લખી લેશું. બરાબર, તો અહીંયા જુઓ તો 2 ઇન્ટુ ધ બ્રેકેટ શું વધ્યું તો કે સ્ટેપ નંબર ટુ કયું છે તો કે 5c1 અંડર રૂટ 3:4 એન્ડ 1:1 ધેન પ્લસ 5c3 અંડર રૂટ 3:2 ધેન 1:3 ધેન પ્લસ 5c5 અંડર રૂટ 3:0 એન્ડ 1:5 આ પ્રમાણે તમારી પાસે સ્ટેપ વધશે. ઇઝ ઇટ ક્લિયર? હવે તમારું જે સ્ટેપ છે એ વધ્યા પછી આપણે આનું સોલ્યુશન આપવાનું થાય. જેમ કે 5c1 એટલે શું થાય તો કે 5 અંડર રૂટ 3:4 એટલે કે 2 વખત 3 વધશે કારણ કે 2 વાર અંડર રૂટ 3 હોય
बराबर, तो एक वार थ्री वधे सेम टू सेम, बीजी वार बे वार अंडर रूट थ्री हो तो एक वार थ्री वधे, એટલે બે વાર થ્રી વધે તો થ્રી ઇન્ટુ થ્રી શું થઈ જશે નાઇન. તો આ પહેલા સ્ટેપનો આન્સર નાઇન આવશે અને વનનો વન પાવર વન જ આવશે. દેન સેકન્ડ સ્ટેપ, સેકન્ડ સ્ટેપ સોલ્વ કરો તો ફાઇવ સી થ્રી, તો ફાઇવ સી થ્રીનો આન્સર આવશે ટેન. બરાબર, જે તમે પાસ્કલ ટ્રાયેંગલના ચાર્ટમાં જોઈ શકો છો, ફાઇવ સી થ્રી એટલે ટેન. તેન અંડરરૂટ થ્રીનો સ્ક્વેર કરવાનો છે, તો અંડરરૂટ થ્રીનો સ્ક્વેર ખાલી થ્રી થાય છે, કારણ કે બે વાર અંડરરૂટ થ્રી એટલે આન્સર આવશે ઓનલી થ્રી. દેન વનનો ક્યુબ કરો તો આન્સર આવશે વન. ઓકે, એન્ડ લાસ્ટ સ્ટેપ ફાઇવ સી ફાઇવનો આન્સર આવશે વન. અંડરરૂટ થ્રી રેસ ટુ ઝીરો પાવર, તો એનો આન્સર પણ આવશે વન. અને વન ઉપર ફાઇવ પાવર હોય તો એનો આન્સર પણ આવશે વન. ઓકે, નેક્સ્ટ હવે આનું સોલ્યુશન કરો તો નાઇન ફાઇવ ઝા ફોર્ટી ફાઇવ, આનું સોલ્યુશન કરો તો ટેન થ્રી ઝા થર્ટી ઇન્ટુ વન એટલે થર્ટી જ થશે ડાયરેક્ટ. અને આનું સોલ્યુશન કરો વન ઇન્ટુ વન ઇન્ટુ વન એટલે આન્સર આવશે વન. ઓકે, દેન આ ત્રણેયને આપણે એડ કરીએ તો આન્સર આવશે સેવન્ટી સિક્સ. ફોર્ટી ફાઇવ પ્લસ થર્ટી પ્લસ વન સેવન્ટી સિક્સ, એન્ડ ફાઇનલ આન્સર વિલ બી 152. ઓકે, 76 ટુ ઝા 152, ઇટ ઇઝ યોર ફાઇનલ આન્સર. તો આ તમારો ફાઇનલ આન્સર કહેવાશે. ઇઝ ઇટ ક્લિયર? આમાં કોઈને કંઈ ડાઉટ્સ હોય તો તમે મને પૂછી શકો છો, પણ કેરફુલી જો તમે વિડીયો પરફેક્ટ એક વખત બે વખત જોઈ લેશો પછી તમને ડાઉટ્સ રહેશે નહીં. બરાબર, તો આજે મેં તમને બે ક્વેશ્ચન સોલ્વ કરાવ્યા, જેની વચ્ચે એકવાર પ્લસ સાઇન છે, એક વખત માઇનસ સાઇન છે. આ પ્રમાણે તમારે એનું સોલ્યુશન કરવાનું રહેશે. ઇઝ ઇટ ક્લિયર? હવે આ થઈ ગયા પછી તમારે પ્રેક્ટિસ થોડીક કરવી પડશે, કારણ કે જો તમે પ્રેક્ટિસ કરશો તો જ તમને પરફેક્ટ આવડશે. બરાબર છે, તો હોમવર્કની અંદર તમારે સમ કેલ્ક્યુલેટ કરવાના રહેશે. ઇલસ્ટ્રેશન નંબર સેવન અને એઇટ બુક તમને કોલેજમાંથી મળી જશે. તમને જ્યારે બુક માટે મેસેજ પાસ ઓન થાય ત્યારે આવીને તમારે બુક કલેક્ટ કરવાની રહેશે. અને એક્સરસાઇઝમાંથી ક્વેશ્ચન નંબર 12 to 18 અત્યારે જસ્ટ નોટ ડાઉન કરી લ્યો, કારણ કે બુક મળે તમને ત્યારે તમે પ્રેક્ટિસ કરી શકશો. પ્રેક્ટિસ કરી લેજો. ઇલસ્ટ્રેશન નંબર 7, 8 અને એક્સરસાઇઝના 12 to 18, એટલે હું તમને અત્યારે ક્વેશ્ચન્સ ઓળખીને ટીક કરાવી દઉં છું, જેથી કરીને જ્યારે તમારી પાસે બુક આવે પછી તમે ઇઝીલી સમ કેલ્ક્યુલેટ કરી શકો છો. ઓકે, તમને પ્રોબ્લેમ ન થાય, સમ ગોતવામાં ઇઝી રહે. આ ટાઈપના ક્વેશ્ચન ઇલસ્ટ્રેશન નંબર 7, 8 હશે, એન્ડ એક્સરસાઇઝમાં ક્વેશ્ચન નંબર 12 to 18 જે તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે.